વિરામબાદ સ્વાગત છે માર્કેટની ચર્ચાને આગળ વધારી મારા સહયોગી વિક્રમ પાઠક પણ મારી સાથે જોડાયેલા છે અને હવે આજે આપણી સાથે ચર્ચામાં જોડાઈ રહ્યા છે કેઆર ચોકસીના દેવેન ચોકસી. દેવેનજી સ્વાગત છે અને જન્માષ્ટમીની હાર્દિક શુભેચ્છા. ત્યારે આપણે સૌ કોઈ અત્યારે રાહ જોઈને બેઠા હતા કે ગ્લોબલથી શું સંકેત આવે છે, ફેડ ચેરમેન શું વ્યૂ આપશે. તો એમણે એક સેન્ટિમેન્ટલ કહી દીધું છે કે હા અમે આગળ જતાં ટેપરિંગ કરીશું, પણ બધું ડિપેન્ડ છે હાલના સિચ્યુએશન પર, જે રીતે જોબ્સ ડેટા આગળ આવશે, જે રીતે અત્યારે કોરોનાની પરિસ્થિતિ દેખાઈ રહી છે. તો જો કે તોનો જે ખેલ છે, હજી તમને લાગે છે કે માર્કેટને હજુ ઇમ્પેક્ટ કરતો દેખાશે? ગુડ મોર્નિંગ નિશા, અને જન્માષ્ટમીની આપ સર્વેને પણ ખૂબ ખૂબ શુભકામના. સમય એવો સજેસ્ટ કરે છે કે ફેડનું અત્યારની સમયની અંદર જે વલણ છે, જે એપ્રોચ છે, એ એક સિસ્ટમેટિક એપ્રોચ છે. ઓન વન સાઇડ દે વોન્ટ ટુ મેક શ્યોર કે ઇકોનોમીની અંદર એક મોડરેટ ઇન્ફ્લેશન રહે. બીજી તરફ આઈ થિંક દે આર લુકિંગ એટ ધી અનએમ્પ્લોયમેન્ટ રેટ ઓછો થઈને આવે, અને એની સાથે સાથે ઇકોનોમીની અંદર જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેડ સ્પેન્ડિંગ છે, પર્ટિક્યુલરલી ઇન યુએસ ઇકોનોમીમાં, એ સારી રીતે આગળ વધે. એ જે આઈ થિંક પ્રક્રિયા છે, એ પ્રક્રિયાની સાથે જોતા એવું લાગે છે કે એ લોકોને ઇકોનોમીની અંદરથી પૈસા સ્ટિમ્યુલસ થકી જે વિડ્રો કરવા છે, એ કરતા એકવાર એનું ટાઈમિંગ એ લોકો અહીંયા બ્રેક લગાડી શકે અથવા સ્લો કરી શકે રિલીઝ કરવાનું જે સ્ટિમ્યુલસનું પેકેજ છે તેને. ઓવરઓલ આઈ થિંક એક એવી ક્લેરિટી આવતી જાય છે કે યુએસની ઇકોનોમી સિસ્ટમેટિકલી putting more money into the system for expansion of the infrastructure. અને જે $550 બિલિયન નું એ લોકોએ જે પ્રોગ્રામ પુટઅપ કર્યો છે, that program is suggesting that US economy is going ahead with a systematic deployment of money into infrastructure. So given that kind of a situation, મારું પોતાનું કેવું માનવું છે કે ઓવરઓલ ટેપરિંગની ઇફેક્ટ એટલી નેગેટિવ નહીં આવે, કારણ કે જો ઇકોનોમીમાં ગ્રોથ નહીં હોય તો ટેપરિંગની ઇફેક્ટ નેગેટિવ આવી શકે. પણ સિન્સ ઇકોનોમીની અંદર ગ્રોથ છે, અને ગ્લોબલ ઇકોનોમીની અંદર પણ આઈ થિંક ગ્રોથ સિસ્ટમેટિકલી દેખાઈ રહ્યો છે, બીટ યુરોપ, બીટ એશિયન ઇકોનોમીઝ, બીટ ઇન્ડિયા, ચાઇના, જાપાન, દરેકે દરેક ક્ષેત્રની અંદર આઈ થિંક વી આર સીઈંગ અ ન્યૂ ઇન્વેસ્ટમેન્ટ એક્ટિવિટી કમિંગ અપ. So my own take is that I think tapering will not be as much negative as I think is being feared about. Overall, there may be some amount of corrections in the market because of the prices. અત્યારના તારીખમાં ભાવો ઉચકાયેલા છે, એનું કરેક્શન કોઈ પણ કારણસર આવી શકે, એની ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ ટેપરિંગને કારણે માર્કેટમાં એક મોટી મંદી આવે અથવા કે મોટા પૈસા અહીંયાથી વિડ્રો થઈ જાય, એવી પરિસ્થિતિ હમણાં ઇમિડિયેટલી નથી દેખાતી. ચોક્કસપણે એવું માની શકાય કે થોડું ઘણું ડીલેવરેજિંગ સ્ટાર્ટ થાય, કારણ કે અત્યારની તારીખમાં દરેકે દરેક એસેટ ક્લાસની અંદર લેવરેજિંગ સિસ્ટમેટિકલી વધ્યું છે, અને જે લોકોએ પૈસા બોરો કર્યા છે બેંક પાસેથી નિયર ટુ 0 ઇન્ટરેસ્ટ, એ લોકો જ્યારે ઇન્ટરેસ્ટની કોસ્ટ લાગવાની ચાલુ થાય ત્યારે થોડાક પૈસા વિડ્રો કરે. પણ મારું એવું માનવું છે કે ઇવન ઇફ આઈ થિંક રેટ ઓફ ઇન્ટરેસ્ટ ગોઝ અપ ઇન ધ વેસ્ટર્ન વર્લ્ડ, the return available from equity kind of asset class is significantly higher. So I don't think that deleveraging process also would probably mean a lot of things as far as markets are concerned. So all in all put together, interest rate વધે તો પણ કદાચ ઇક્વિટી માર્કેટમાંથી ઇમિડિયેટલી પૈસા ગ્લોબલી મોટે પાયે વિડ્રો થાય એવા ચાન્સીસ રિલેટિવલી ઓછા રહેશે. દેવેન સર, એક પાસું ખાસ આ જે સ્ટેટમેન્ટ હતા એની સાથે આપણા આરબીઆઈ તરફથી જો સમજવા માંગીએ તો એ રહેશે કે રિસેન્ટલી આપણે જોયું તો યુરોપ અને અમેરિકાના જે ફેડરલ બેંક્સ છે એમને જ આપણે અત્યારે એક ફોલો કરતા દેખાયા છે. તો આપણે પણ કદાચ ઇન્ટરેસ્ટ રેટ રાઇઝ કરવામાં એટલી બધી ઉતાવળ નહીં કરીએ જો યુએસ તરફથી ઇન્ટરેસ્ટ રેટમાં કોઈ વધારો કરવામાં નથી આવતો તો? આઈ થિંક વિક્રમ એક બહુ ક્લેરિટી સાથે વાત કરીએ તો આપણી પાસે ઇન્ટરેસ્ટ રેટ વધારવા કરતા ઘટાડવાની જગ્યા વધારે છે. 2 કે 3 મોટા કારણો. જે ઇકોનોમીની અંદર આપણે અત્યારની તારીખમાં નવો પૈસા લાવવો છે, એની અંદર આઈ થિંક આપણે જો ઇન્ટરેસ્ટ રેટ વધારી દઈશું તો કદાચ આપણા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના એસેટ છે એક એક્સપેન્સિવ થઈ જશે. અને આરબીઆઈ અને ફાઇનાન્સ મિનિસ્ટ્રી આ વસ્તુ પર ચોક્કસપણે નજર રાખીને કામ કરી રહ્યા છે. સો આઈ થિંક ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ છે. ઇન્ટરેસ્ટ રેટ ઘટેલા રહેશે તો એકંદરે પૈસા ઇક્વિટી તરફ વધારે આવશે, અને જે પેસિવ ઇન્વેસ્ટમેન્ટ જે થઈ રહ્યું છે ઇકોનોમીની જગ્યાએ આઈ થિંક ઇક્વિટી થકી એક્ટિવ ઇન્વેસ્ટમેન્ટના પૈસા આવવાના સ્ટાર્ટ થશે. તો એક બીજો મેક્રો લેવલ પર આઈ થિંક મોટો પોઈન્ટ છે. અને ગવર્મેન્ટ ને પણ આઈ થિંક ઇન્ટરેસ્ટ છે કે ઇક્વિટી લેવલ પર પૈસા વધારે આવે સિસ્ટમમાં,
તો એ લોકોને જે અત્યારની તારીખમાં મોનેટાઇઝેશન ઓફ એસેટ્સ કરવા છે અથવા પબ્લિક સેક્ટર અંડરટેકિંગ એ લોકોને સેલ કરીને પૈસા ઉભા કરવા છે, આ બધા પ્રોગ્રામ એ લોકોના સક્સેસફુલ જાય. તો હું પોતે એવું માનીને ચાલુ છું કે આરબીઆઈ ને ગવર્મેન્ટ ફાઇનાન્સ મિનિસ્ટ્રી they work on the same track right now and they are working as a two wheels of the front wheels of the vehicle. તો હું નથી માનતો કે એની અંદર કોઈ જગ્યાએ બદલાવ આવે. હું એવું માનું છું કે ઓન ધ કોન્ટ્રી ઇન્ટરેસ્ટ રેટ વધવાની જગ્યાએ ઇન્ડિયાની અંદર ઇન્ટરેસ્ટ રેટ સબડ્યુડ રહેશે. ઇન્ટરેસ્ટ રેટ સબડ્યુડ રહેશે તો કદાચ ઇન્ફ્લેશન પણ સબડ્યુડ રહેશે. અને જે કોમોડિટીના ભાવ જે હમણાં નિયર ટર્મમાં વધ્યા છે એ મારા હિસાબે આઈ થિંક એ વધતી રહેલી અટકશે. એનું કારણ છે કે સિસ્ટમમાં જ્યારે કોમોડિટીનો ભાવ વધે છે ત્યારે સપ્લાય સિચ્યુએશન એક્ટિવેટ થઈ જતી હોય છે અને કોમોડિટી એક્સપેન્સિવ થાય તો કદાચ એને કારણે એની ડિમાન્ડ પણ ઘટતી હોય છે. તો આ ફેક્ટરને ધ્યાનમાં રાખીએ તો માય ઓન ટેક ઇઝ ધેટ ઇટ ઇઝ ગોઈંગ ટુ ફાઇન્ડ ધ બેલેન્સ. ધ પ્રાઇસીસ ઓફ કોમોડિટી વિલ ફાઇન્ડ બેલેન્સ ઇન્ક્લુડિંગ ફૂડ ઓઇલ. ધ ઇન્ફ્લેશન ઇઝ ગોઈંગ ટુ બી બેલેન્સ્ડ, એ બી પણ ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. અને ઇન્ડિયાની ઇકોનોમીમાં જે કીધું એ પ્રમાણે વધારે સારી રીતે ઇક્વિટીના પૈસા આવે તો ગ્રોથ રેટ ફાસ્ટર આવે. I think government is working in that direction. So all in all put together, I don't think that RBI is in hurry to raise the rate of interest immediately. On the contrary, monetary policy જે RBI સેટ કરી છે that factors into account inflation and employment. આ બંને વસ્તુને ધ્યાનમાં રાખી I think એ લોકોની પોલિસી ચાલી રહી છે. So I think I would think that things are likely to remain stable અને કોઈ knee-jerk reaction સાથે મૂવ થાય એવું નથી દેખાતું. તમે કહો કે અત્યારે ઇન્ટરેસ્ટ રેટ હાલના યથાવત જ રહેશે, તો રેટ સેન્સિટિવ સેક્ટર ખાસ કરીને તમે જો કે ઓટો હોય કે રિયલ એસ્ટેટ હોય એના પર કેટલું ફોકસ કરવું જોઈએ, કારણ કે આ બંને સેગમેન્ટ અત્યારે એટલા માટે પણ પરફોર્મ કરશે કારણ કે તમે જો સામે ફેસ્ટિવલ સિઝન આવી રહી છે, ફેસ્ટિવલ સિઝનમાં લોકો કાં તો ઘર ખરીદે છે કાં નવું વાહન ખરીદે છે, તો એવામાં આ બંને સેક્ટર્સ તમે કેટલા ફોકસ રાખી રહ્યા છો અને કેટલું અલોકેશન હોવું જોઈએ? I think fair point. રિયલ એસ્ટેટની અંદર જે ઇન્વેસ્ટર વર્ગ હતો that વર્ગ I think is missing. અને મારા ખ્યાલથી સસ્તા ભાવના પૈસા મળશે તો ઇન્વેસ્ટરની જગ્યાએ એક્ચ્યુઅલ યુઝર વધારે આવશે. I think that goes without I think any dispute on this particular subject. So conclusion remains that real estate will attract genuine buyers and that will be more of a consumption driven asset than the asset which is meant for appreciation. તો મારું પોતાનું રીડિંગ એ રહેશે કે રિયલ એસ્ટેટની અંદર જે લોકો બાયર તરીકે આવશે એ લોકોને લોઅર કોસ્ટ ઓફ ફંડ સાથે એક્ટિવિટી એ લોકોને ફંડિંગ મળશે તો ડેફિનેટલી આઈ થિંક રિયલ એસ્ટેટની એક્ટિવિટી વધીને આવશે. સો દેટ ઇઝ ફર્સ્ટ પોઈન્ટ. ડિમાન્ડ સિનારીઓ ઇન રિયલ એસ્ટેટ વુડ બી મોર ડ્રીવન બાય ધ કન્ઝમ્પશન. પછી લો કોસ્ટ હાઉસિંગ હોય કે પછી ઇન ધ અર્બન એરિયા જે નવા હાઉસીસની જે રિક્વાયરમેન્ટ થાય છે તે હોય, આઈ થિંક ઇટ વિલ બી ડ્રીવન મોર બાય ધ નેચર ઓફ કન્ઝમ્પશન. Second issue comes about auto. Auto looks, I think, extremely convincing, and particularly farm and farm equipment and commercial vehicles. Any under, I think the situation looks, I think, very, very convincing from the structural point of view. કારણ કે જે રીતે ગવર્મેન્ટે નવા એક્સપ્રેસવેઝ, ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર્સ ઊભા કરવાનું ચાલુ કર્યું છે એ રીતે જોતા આવનારા 5 થી 10 વર્ષની અંદર કમર્શિયલ વ્હીકલની મૂવમેન્ટ સિગ્નિફિકન્ટલી વધશે. લોજિસ્ટિક વિલ ડ્રાઈવ ધી કમર્શિયલ વ્હીકલ્સ. અને ઓલ ઇન ઓલ પુટ ટુગેધર આઈ થિંક એવું માનવું છે કે જે ફાર્મ સેક્ટર છે, જે રૂરલ ઇકોનોમી છે, ત્યાં આગળથી ડિમાન્ડ સિચ્યુએશન ઘણી બધી સારી રીતે વધીને આવશે. તો જો એ ફેક્ટરને ધ્યાનમાં રાખીએ તો આઈ થિંક આ બે સેગમેન્ટ વિધિન ઓટો વિચ ઇઝ ફાર્મ એન્ડ ફાર્મ ઇક્વિપમેન્ટ અને કમર્શિયલ વ્હીકલ્સ, એ બેની અંદર સ્ટ્રક્ચરલ ડિમાન્ડ આઈ થિંક એ બહુ સ્ટ્રોંગ થતી એવું દેખાઈ રહ્યું છે. તો આઈ થિંક જે લોકો લગભગ 3 થી 5 વર્ષનું પ્લાનિંગ કરે છે એ લોકો માટે આઈ થિંક આ એરિયા ડેફિનેટલી વધારે સ્ટ્રોંગ રહેશે એવું મારું માનવું છે. સાથે દેવેનજી બીજું આખું એક વર્ટિકલ જોઈએ, કારણ કે આપણે સેક્ટરલ મૂવમાં વાત કરી રહ્યા છીએ તો બેન્કિંગ અને ફાઇનાન્શિયલ્સ. હવે કોસ્ટ ઓફ ફંડિંગ હજુ પણ અહીંયા બીજા 6-1 મહિના તો આપણને નીચા જ રહેતા દેખાશે અને ઇન્ટરેસ્ટ રેટના ફ્રન્ટ ઉપરથી પણ કોઈ એવા મોટા વધારા માટેના સંકેતો નથી બન્યા. તો આ આખા વર્ટિકલ માટે થઈને આઉટલુક હવે બદલાતું દેખાશે, કારણ કે સિનારીઓ આપણે જોયો તો આ વખતની આખી રેલીમાં એક મેજર અંડર પરફોર્મર રહ્યું છે આખું વર્ટિકલ. તો ફાઇનાન્સનું જે વર્ટિકલ છે એ એક સ્ટ્રક્ચરલ ચેન્જમાં પસાર થઈ રહ્યું છે. ઇટ ઇઝ ધીસ ઇન્ડસ્ટ્રી વિચ ઇઝ બેઝિકલી પાસિંગ થ્રુ ટેક ડ્રીવન ડિસરપ્શન વિચ ઇઝ અહેડ ઓફ એવરીથિંગ એલ્સ. પછી એઆઈ થી તમે ડિસ્ક્રિપ્શન્સ જોઈ રહ્યા હો કે પછી બ્લોકચેનના તમે ઇશ્યુઝને કારણે આઈ થિંક સર્ટન અમાઉન્ટ ઓફ એક્ટિવિટીને ચેન્જ જોઈ રહ્યા કે જ્યાં આગળ રિસ્ક મેનેજમેન્ટના પ્રોસિજર્સ વધારે સારી રીતે મેનેજ થાય અને એફિશિયન્સી વધારે સારી રીતે મેનેજ થાય.
So I think the AI and blockchain, they are basically going to be driving the new segment of financial activities. So essentially, in the fintech space, I think એક બાજુ ફાઇનાન્સ હોય જેમાં બેંક છે, એનબીએફસી છે, એ લોકો સક્ષમ છે, એ લોકોની પાસે બેલેન્સ શીટ છે, એ લોકો લેન્ડ કરવાની એબિલિટી ધરાવે છે, એ લોકો પાસે પ્રોડક્ટ પણ છે. ને બીજી બાજુ ટેકનોલોજી હોય, જે ફ્રન્ટની અંદર ટેકનોલોજી હોય કે જે ટેકનોલોજી થકી આઈ થિંક અલ્ટિમેટલી યુ પુલ ધ ફાઇનાન્સ ફ્રોમ ધ બેન્કિંગ બુક્સ. એ જે ફેક્ટર જે છે એમાં ઇન્ડિયાની બધી બેંકો હજુ સુધી ફૂલ્લી ઇક્વિપ થઈ નથી. અને એને કારણે આઈ થિંક બધી ટેક કંપનીઝ આર આઈ થિંક મૂવિંગ વેરી ફાસ્ટ. અને મારું એવું માનવું છે કે ઇટ વિલ બી અ મેટર ઓફ ટાઈમ કે વેર ઇન લાર્જ એનબીએફસીઝ એન્ડ લાર્જ કોર્પોરેટ બેંક્સ would be the first ones to I think adapt to the tech in the front. અને કદાચ તમે એની અંદર સ્ટાર્ટઅપમાં જે ટેક કંપનીઓ છે તેનું એક્વિઝિશન થતા પણ તમે પ્રોસેસ જોઈ શકશો એની અંદર. સો આઈ એમ વેરી કન્વિન્સ કે ફિનટેક ને કારણે જે કંપની પાસે ફાઇનાન્શિયલ સ્ટ્રેન્થ છે એ કંપનીઓની પાસે આઈ થિંક આવનારા સમયમાં બિઝનેસ બહુ મોટો રહેશે. અને આઈ થિંક દે વિલ પ્રોબેબલી અઝ્યુમ મચ બિગર સાઇઝ દેન વોટ દે આર કરન્ટલી ઇન્ટુ. મેબી દે આર પાસિંગ થ્રુ અ સ્ટ્રક્ચરલ ચેન્જ કે જ્યાં આગળ એક આઈ થિંક અપલિફ્ટ થવાની જગ્યા ઊભી થતી એવું દેખાઈ રહ્યું છે. So in my viewpoint, I think this would be again, I think a good opportunity to buy into some of the solid companies. કારણ કે જે પાસ્ટના જે ઇસ્યુઝ હતા, એનપીએ રિલેટેડના ઇસ્યુઝ હતા, કે બેલેન્સ શીટમાં રિકવરી રિલેટેડના ઇસ્યુઝ હતા, કે પેન્ડેમિકને કારણે લોન ગ્રોથ નતો આવતો, એ બધા ઇસ્યુઝ હતા. એ આવનારા સમયની અંદર એ ઇસ્યુઝ કદાચ ટુ એ ગ્રેટર એક્સટેન્ટ આઈ થિંક સોલ્વ થયેલા દેખાય છે. So in my viewpoint, I think now the focus should shift onto the tech-enabled banks, tech-enabled NBFCs, કે જ્યાં આગળ I think એ લોકોનો ગ્રોથ મોટો આવી શકે. I would rather like to play more carefully and select I think some companies which could possibly outprice or outperform I think many of the conventional banking stocks અથવા NBFC stocks. So I think stay focused on few companies કે જ્યાં આગળ tech enablement faster થતું હોય અથવા adoption faster થતું હોય, ત્યાં આગળ opportunity બહુ મોટી થાય એવા સંકેત મળી રહ્યા છે. બેન્કિંગ ફાઇનાન્સને થોડી ચિંતા દેવેન સર એમ પણ છે કે અત્યારે જે તમે જો ઇકોનોમી ઓપન અપ થીમ તો આપણે લગભગ 2-3 મહિનાથી જોઈ જ આવી રહ્યા છે ને એક પછી એક બધા સેક્ટર્સ એને પરફોર્મ કરી રહ્યા છે, પણ જે એકચ્યુઅલ પરફોર્મન્સ હોવું જોઈએ અથવા રિએક્શન હોવા જોઈએ નથી દેખાઈ રહ્યા. એમ લાગે છે કે હજુ પણ થોડું પ્રોબ્લેમ છે આ સેક્ટરમાં. કન્ઝમ્પશન હજી જે રીતે ડેવલપ થવું જોઈએ કે પેન આઉટ થવું જોઈએ નથી થઈ રહ્યું. I think we are asking for a faster consumption into the economy. અને કદાચ એની જરૂરિયાત પણ છે કે ઇકોનોમીમાં કન્ઝમ્પશન ફાસ્ટ વધવાનું સ્ટાર્ટ થાય. પરંતુ કન્સિડરિંગ ધ ફેક્ટ કે આપણે પેન્ડેમિક સિચ્યુએશનમાંથી ઇકોનોમીને સુરક્ષિત રીતે બહાર લાવ્યા છે, આપણી ગવર્મેન્ટે કોઈ બી ખોટી રીતે પૈસા સ્પેન્ડ કર્યા વગર આપણી આખી ઇકોનોમીને સુરક્ષિત રીતે બહાર લાવ્યા છે. તો આઈ થિંક એક બાજુ ફિસ્કલ ડિસિપ્લિન સ્ટ્રોંગ છે, એને કારણે આઈ થિંક આપણી કન્ટ્રીની બેલેન્સ શીટ અત્યારની તારીખમાં રિલેટિવલી વધારે સ્ટ્રોંગ અને સેફ દેખાય છે. તો બીજી તરફ આઈ થિંક કન્ઝમ્પશનની ડિમાન્ડ વધવા માટે જે કારણો જરૂરી છે તે કારણો એક પછી એક આઈ થિંક અનફોલ્ડ થતા જાય છે. સૌથી પહેલા જે નવી એગ્રીકલ્ચરલ પોલિસીને કારણે ફાર્મરના હાથમાં મિનિમમ સપોર્ટ પ્રાઇસ અને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ટુ હિઝ અકાઉન્ટ, એને કારણે આઈ થિંક પૈસા આવવાના સ્ટાર્ટ થયા છે. લગભગ 65% ઇકોનોમી રૂરલ ઇકોનોમી છે. તો એ ઇકોનોમીની અંદર આવી રીતે જો પૈસા આવવાના ચાલુ થાય તો કન્ઝમ્પશન ઇઝ બેઝિકલી ગોઈંગ ટુ સ્ટાર્ટ એટ અ ફાસ્ટર પેસ. તમે બંને એફએમસીજી અને એફએમઈજી બંને સેક્ટરને તમે જુઓ કે બંને સેક્ટરની અંદર આઈ થિંક વી આર સીઈંગ રિલેટિવલી ફાસ્ટર રેટ ઓફ ગ્રોથ in those consumption items which are there, either the fast moving consumer good or fast moving electric goods. I think દરેકે દરેક જગ્યાએ તમે કન્ઝમ્પશન આઇટમ ફાસ્ટ સ્પીડ પકડતી દેખાઈ રહી છે. ઇટ ઇઝ અ મેટર ઓફ ટાઈમ કે આ જે ફેસ્ટિવ સિઝનની અંદર જે નવી ડિમાન્ડ ઊભી થશે રૂરલ એરિયામાંથી, they will probably drive this consumption faster. I think that is one thing absolutely looking very, very clear. બીજી તરફ તમે એ જ વસ્તુને કન્ઝમ્પશનના થીમને બીજી રીતે જોવાનું ચાલુ કરો તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર થકી સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ મની ઇઝ ગેટિંગ ચેન્જિંગ હેન્ડ્સ. એક બાજુ ગવર્મેન્ટ મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ નાખે છે, લગભગ 7 લાખ કરોડના રોડના પ્રોજેક્ટની અંદર ઇન્વેસ્ટમેન્ટ છે, પોર્ટના પ્રોજેક્ટમાં ઇન્વેસ્ટમેન્ટ છે, એરપોર્ટમાં ઇન્વેસ્ટમેન્ટ છે, રેલવેઝમાં છે, સી પોર્ટ છે. તો આઈ થિંક આ બધા એરિયાની અંદર જે ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે એની અલ્ટિમેટ રિપલ ઇફેક્ટ કન્ઝ્યુમરને કારણે જ આવવાની છે. કારણ કે ફાઇનલી મની ચેન્જીસ હેન્ડ્સ. એક તરફ પ્રોજેક્ટ નાખો, બીજી તરફ આઈ થિંક ઇન્ડસ્ટ્રીયલ આઇટમનું કન્ઝમ્પશન વધુ,
ઇન્ડસ્ટ્રીયલ આઇટમનું કન્ઝમ્પશન વધવાને કારણે આઈ થિંક બંને ઇન્ડસ્ટ્રીયલ કસ્ટમર એઝ વેલ એઝ આઈ થિંક ધી ઇન્ફ્રાસ્ટ્રક્ચરના જે યુઝર્સ છે એ દરેકના હાથમાં પૈસા આવવાનું ચાલુ થાય છે. So all in all put together, I would think that I think with this money coming in the hands of people and 130 crore people, એટલે આપણે એ સિચ્યુએશનને જ્યારે કદાચ કલ્પના નથી કરી શકતા કે કેટલે હદ સુધી કન્ઝમ્પશનની સાઇઝ વધી શકે. I think that situation we have already entered into. In my viewpoint, instead of expecting consumption to go up in a hurry in a 1 quarter or 2 quarter, one should see the trend. કે ટ્રેન્ડ કઈ રીતે બતાવી રહ્યો છે. તો એકંદરે આઈ થિંક ટ્રેન્ડ એવું બતાવી રહ્યો છે કે બંને એફએમસીજી અને એફએમઈજી સેગમેન્ટની અંદર આઈ થિંક ધ રિલેટિવ પિકઅપ ઇઝ ધેર એઝ ફાર એઝ આઈ થિંક ધ કન્ઝમ્પશન ઇઝ કન્સર્ન. Even auto is suggesting that I think the amount of vehicles sold is systematically increasing, except the fact that અત્યારની તારીખમાં જે સેમિકન્ડક્ટર અથવા ચિપ્સની જે શોર્ટેજ છે એને કારણે થોડુંક મારુતિ જેવી કંપનીનું પ્રોડક્શન સબ્ડ્યુડ આવી રહ્યું છે. But overall, according to me, I think the opportunity size is becoming big and a consumption is expected to grow and grow at a very systematic and a faster pace eventually. But I think don't expect miracles to happen in 1 or 2 quarters. Maybe sustain level પર વધશે એવું માનીને ચાલવું જોઈએ. રાઈટ. સાથે દેવેન સર એક બીજું વર્ટિકલ આખું આપણે જોઈએ કે જે પણ આપણને રિસેન્ટલી થોડુંક સાઇડવેઝ થતું દેખાયું છે, પણ ત્યાં આપણને એક સારા એવા એક્શન દેખાઈ ચૂક્યા છે ફાર્મા સ્પેસનું. અહીંયા આપને શું લાગે છે હવે થોડોક સમય આ વર્ટિકલ જે છે સેક્ટર છે એ આપણને કન્સોલિડેટ થતું દેખાશે? સો ફાર્માને બે રીતે જુઓ તમે. કદાચ ઇન્ડિયાની જેનરિક કંપનીઝ છે એ લોકો માટે યુએસ એફડીએ ઇઝ ડેફિનેટલી આઈ થિંક મોર વોચફુલ. અને એને કારણે આઈ થિંક ધોઝ જેનરિક કંપનીઝ આર હેવિંગ ધેર ઓન ચેલેન્જીસ ડિસ્પાઇટ ઓફ હેવિંગ પ્રેઝન્સ ઇન ડિફરન્ટ માર્કેટ્સ ઓફ ધ વર્લ્ડ ડ્યુ ટુ યુએસ એફડીએ રિલેટેડ higher amount of surveillance and I think the requirements. But સાથે સાથે જેનરિકની અંદર બી જે સ્પેશિયાલિટી જેનરિક પ્રોડક્ટ્સ એ લોકો બનાવી રહ્યા છે એ લોકો માટે એકંદરે આઈ થિંક ધ ટાઈમ સારો છે એવું ક્લિયરલી ઇન્ડિકેટ થઈ રહ્યું છે. સે ફોર એક્ઝામ્પલ કેડિલા જેવી કંપની જે અત્યારે વેક્સિનેશન પ્રોસેસની અંદર વિધાઉટ ઇન્જેક્શન વિધાઉટ આઈ થિંક એ લોકો જે ઇન્જેક્શન આપી શકતા હોય. So definitely, I think such kind of technology is going to be accepted faster globally. So I think this is one example. I'm sure I think there are various other medicines that you are having a specialty product in place. So ત્યાં demand and profit ની અંદર problem નથી આવવાનો. I think sales also is going to be good, profit also likely to remain good. Second area in pharma is API segment. Many of the companies are systematically catering to the larger companies under either the contract manufacturing for larger companies of the world or supplying the APIs in a systematic manner to those companies કે જ્યાં આગળ એ લોકોને relative amount of growth મોટો મળી રહ્યો છે અને sustainable basis પર મળી રહ્યો છે. So on one side, I'm extremely bullish about possibilities in pharma. Plus China plus one strategy ને કારણે many of the pharma companies, particularly in India, I think are likely to see a larger amount of growth in the API segment, particularly. So, a point में ध्यान में रखें. So, I would think that again selective. Don't generalize the entire pharma's bracket, but selective. Some of the companies are likely to grow and grow very big eventually from here. So, stay focused on pharma. Don't expect I think एक साथे secular up move મળે અથવા એક સાथे multiplier rate of return મળે. But I think steady rate of return of around 15 to 20%, maybe 25% in some cases, is distinctly possible in some of the pharma. ડેફિનેટલી. ઘણી ઇન્ટરેસ્ટિંગ ચર્ચા રહી દેવેન સર, અને ખૂબ ખૂબ આભાર સમય ફાળવી અમારી સાથે આ ચર્ચામાં જોડાયા, તમારા વ્યૂઝ દર્શકો સુધી પહોંચાડ્યા તે બદલ આભાર સર. Thank you. ગુડ ડે. ત્યારે હાલ પૂરતું આટલું જ. મને ને વિક્રમ બંનેને આપશો રજા. વધુ અપડેટ માટે જોતા રહો CNBC બજાર. નમસ્કાર.